હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજની આ ટિફિન બોક્સ રેસિપી માટે આપણે અહીં એક ત્રાસમાં 1 કપ જેટલો ઘઉંનો ચાળીને લોટ લીધો છે. તો અહીં જે 250 mlનું મેઝરિંગ કપ આવે છે એની મદદથી મેં લીધું છે. હવે આની અંદર આપણે એક મોટી સાઇઝનું બાફેલું બટેટું નાખીશું, જેને મેં મોટી ખમણીની મદદથી ખમણી લીધું છે. આમ કરવાથી એનામાં ગાંઠાઓ રહેતા નથી, તો આ સ્ટેપ કરો ખૂબ જ જરૂરી છે. હવે આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલી રવો એટલે કે સોજી એડ કરીશું. આ નાખવાથી આનું જે પડ છે એ ક્રિસ્પી બને છે અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે બધા મસાલાઓ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું. જો તમારા ઘરમાં અથવા તમારી પાસે અવેલેબલ હોય તાજી લીલી મેથી તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર 3 થી 4 ચમચી જેટલા બારીક સમારેલા ધાણા ભાજી નાખીશું. ધાણા ભાજી એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1/2 ટીસ્પૂન જેટલું હળદર પાવડર નાખીશું. કલર અને રંગ ખૂબ જ સરસ આવે એ માટે અહીં 1/2 ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર લીધું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું મોણ નાખીને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં ધ્યાન રાખજો, આપણે બટેટાનો ઉપયોગ કર્યો છે તો પાણીનો ઉપયોગ બહુ જ ઓછો કરવાનો છે, કારણ કે આપણે બટેટાથી જ આપણે લોટ અહીં તૈયાર કરવાનો છે, બાંધવાનો છે. તો સારી રીતે આવી રીતે મસળીને આપણે લોટ ગૂંથવાનો છે. જો છેલ્લે જરૂર પડશે તો આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી અંદર નાખીશું અથવા તો છાંટ મારીશું. અહીં આપણે આ લોટ કઠણ જ બાંધવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો બધું મિક્સ કરતાં આ મિશ્રણ થોડું ડ્રાય લાગે છે, તો પાણીને આવી રીતે છાંટો મારીને આપણે એનો કઠણ લોટ બાંધી લેશું. હવે લોટ બંધાઈ ગયા પછી 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીને આને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેશું, જેથી આપણો લોટ છે એ થોડો સોફ્ટ થઈ જશે. તો 10 મિનિટ પછી તમે જોશો ને તો આવી રીતનો લોટ થોડો સોફ્ટ થઈ ચૂક્યો હશે. એને સારી રીતે મસળી અને નાના આવી રીતના લુઆઓ તૈયાર કરી લેશું. તો અહીં મેં બધા લુઆઓ તૈયાર કરી લીધા છે. તો અહીં મેં લુઆની સાઇઝ મીડિયમ રાખી છે, નહીં તો બહુ મોટા કર્યા છે, નહીં તો મેં નાના કર્યા છે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે એક લુયો લઈને આવી રીતે લોટમાં થોડું ડસ્ટ કરીને આવી રીતે એની મીડિયમ થિકનેસની પૂરી આપણે બનાવી લેવાની છે. આ પૂરી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે આમાં બટેટું ઉમેરેલો હોવાથી એનો ટેસ્ટ ક્રિસ્પી આવે છે, સાથે સાથે સ્વાદિષ્ટ લાગે છે અને પેટ પણ ભરાઈ જાય છે. તો સવારની ભાગદોડમાં જો લોટ બાંધેલો હોય તો ફક્ત 5 મિનિટની અંદર જ આ પૂરી તૈયાર થઈને આવે છે. તો નોર્મલ પૂરી કરતાં આ પૂરી સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો મેં મીડિયમ થિકનેસની પૂરી તળી છે અને થોડીક મોટી સાઇઝની કરી છે. હવે આવી રીતે ચમચાની મદદથી ફેરવતા આ પૂરી આપણી દડા જેવી ફૂલીને તૈયાર થાય છે. તો બંને બાજુ આપણે ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો આ પૂરીની સાથે તમે લૂંજી છે, દહીં છે, મરચાં છે, ગમે તેની સાથે તમે સર્વ કરી શકો છો. છેવટે પિચકું સાથે પણ છોકરાઓ આરામથી ખાય છે, એમને બહુ ખૂબ જ ભાવે છે, કારણ કે આની અંદર આપણે બટેટાનો યુઝ કરેલો છે. તો આવી રીતે હું બધી પૂરીઓ તળીને તૈયાર કરી લઈશ. તો તમે જોયું ને કેટલી સરસ અને ઇઝી રેસિપી હતી સવારની ભાગદોડ માટે, ટિફિન બોક્સ માટે. તો અહીં તમે જોઈ શકો છો પૂરી બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ચૂકી છે. તો આને હું એક પ્લેટમાં કાઢી લઈશ. આ પૂરી બહુ ઓઇલી નથી લાગતી, સાથે સાથે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર આ રેસિપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય ને તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. સાથે સાથે બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.